नमस्कार विद्यार्थी मित्रों, गणित ना वीडियो में आपनु स्वागत छे। प्रकरण 14 ना स्वाध्याय 14.1 ना प्रश्न नंबर 7 सुधी नी चर्चा आपणे आने पहला ना वीडियो में कर ली थी। हवे प्रश्न नंबर 8 तरफ आपणे आवी चुक्या छे। सौथी पहला आपणे एनी रकम वांचशुं। एक वर्ग ना समग्र सत्र नी 40 विद्यार्थियों नी गैरहाजरी नी यादी वर्ग शिक्षक पासे छे। विद्यार्थियों ने गैरहाजर दिवसों की संख्या मध्यक अपने शोधवा है, तो आ रीते कोष्टक तैयार है जेमा गैरहाजर दिवसों की संख्या आपी है, सामे विद्यार्थियों की संख्या आपी है। सौथी पहलू काम विद्यार्थी मित्रों आपणे करवानुं छे मध्य किंमत शोधवा। तो 0.0 अने 6 नो सरवाळो 6 भाग्या 2 3 थाय। अहीं खास जोवानुं छे वर्ग लंबाई सरखी नथी, ध्यानपूर्वक जोजो। वर्ग लंबाई सरखी नथी, 0 + 6 6 / 2 = 3, 6 + 10 / 2 એટલે 16 / 2, 6 + 10 = 16 થાય, 16 / 2 એટલે 8। જો તમે જોઈ શકો છો અહીંયા 6 નો તફાવત છે, અહીંયા 4 છે, પછી અહીંયા વળી 4 નો તફાવત, અહીંયા વળી 6 નો તફાવત છે, તો અલગ અલગ વર્ગ લંબાઈ છે, ધ્યાન આપવાનું આમાં। આમાં દરેકે દરેક શોધવો પડશે। 10 + 14 = 24, 24 / 2 = 12, 14 + 20 = 34, 34 / 2 = 17, 20 + 28 = 48, 48 / 2 = 24, 28 અને 38 નો સરવાળો થાય 66, 66 / 2 = 33, અને 38 અને 40 નો સરવાળો થાય 78 / 2 કરો તો 39। તો આ રીતે મધ્ય કિંમત જે છે તૈયાર। સૌથી પહેલા સિગ્મા fi, બધી fi નો સરવાળો કરશો એટલે આવશે 40। હવે di, હવે di તમારે અહીંયા શોધવો જ પડશે ફરજિયાત, કારણ કે અહીંયા વર્ગ લંબાઈ જે છે અલગ અલગ છે એટલે આપણને શોધવો જ પડશે। બીજું કે આની અંદર આપણે રીત જે છે એ ધારેલ મધ્યકની રીતનો ઉપયોગ કરીએ છીએ, કેમ? કારણ કે એ સરળ પડશે, વર્ગ લંબાઈ સમાન નથી એટલે આપણે પદ વિચલન રીતને એવોઈડ કરીએ છીએ, નથી કરતા એ રીત, એની બદલે ધારેલ મધ્યકની રીતથી આપણે વધારે કામ ઇઝી પડશે। સૌથી પહેલાં આપણે મધ્યક ધારવાનો છે, તો હું 17 ધારી લઉં છું એ બરાબર છે। હવે દરેકે દરેક વર્ગની સામે આપણે તૈયાર કરવું પડશે, જેના માટે સૂત્ર જે XIO છે એ, તો 3 માંથી 17 જાય તો જવાબ આવશે -14, 8 માંથી 17 જાય તો જવાબ આવશે -9, 12 માંથી 17 જાય તો જવાબ આવશે -5, 17 માંથી 17 જાય તો 0, 24 માંથી 17 જાય તો જવાબ આવશે 7, 33 માંથી 17 જાય તો જવાબ આવશે 16, અને 39 માંથી 17 જાય તો જવાબ આવશે 22। તો આ રીતે આપણે di તૈયાર કરી લીધો। હવે છેલ્લું ખાનું જે છે એ છે fi di, fi અને di નો ગુણાકાર કરવાનો રહેશે। તો 11 - 14 જો તમે કરશો એટલે ખ્યાલ આવશે -154, 10 × -9 - 90, ત્યાર પછી આવે છે 7 × -5 તો -35, 4 × 0 = 0, 4 × 7 = 28, 3 × 16 = 48, 1 × 22 = 22 થઈ ગયું। હવે આવે છે સિગ્મા fi di, શું કરવાનું? તમારે માઇનસ વાળો સરવાળો, અહીંયા પ્લસ વાળો સરવાળો, પછી બંનેનો જે જવાબ આવે બાદબાકી મોટામાં નાના મોટી સંખ્યા નિશાની, તો એ કર્યા પછી તમને જવાબ મળશે -181, જવાબ મળશે -181। હવે સૂત્ર એમાં કિંમત મૂકી દઈએ, સૂત્ર છે ધારેલ મધ્યકની રીત માટેનું, x̄ = a + σfi di / σfi, એ જે છે એ આપણે 17 ધાર્યું, તો 17
सिग्मा एफ आई डी ए माइनस 181 तो माइनस 181 छेद में सिग्मा एफ आई 40 आ बने भागाकार करो माइनस 181 छेद में 40 तो माइनस 4.525 आवशे तो 17 माइनस 4.525 तो 12.475 आए અને એને આશરે લખ્યો છે પોઈન્ટ પછી બે અંકો રાખવા ત્રીજા અંકને જોવાનો પાંચલો પાંચથી મોટો હોય તો એની આગળના અંકમાં એક વધારો કરવાનો તો અહીંયા જોઈ શકો છો કે ત્રીજો અંક જે છે પાંચ છે બરાબર એટલે આગળના અંકમાં એક વધારો એટલે આઠ થઈ જાય તો 12.48 આશરે આપણે જવાબ કહી શકીએ છીએ તો આ થઈ ગયો આઠમો દાખલો ત્યાર પછી આપણે આગળ વધીએ तो नवमो दाखलो आवे छे आ स्वाध्यायनो सौथी छेल्लो दाखलो छे तो नवमो दाखलो जे छे एनी अंदर सौथी पहेलुं काम जे छे ए आपणे रकम वांचवानुं करशुं तो रकम वांचीए नवमा दाखलानी तो आपणे एम कहे छे कि नीचेनो कोष्टक 35 शहेरोमां साक्षरता दर प्रतिशतमां आपे छे साक्षरता दरनो मध्यक शुं थशे શોધવાનું છે સાક્ષરતા દર આપ્યો છે અને શહેરોની સંખ્યા આપી છે સૌથી પહેલું કામ મધ્યકીમાં પહેલા જોઈ લઈએ વર્ગ લંબાઈ સમાન છે હા વર્ગ લંબાઈ સમાન છે આપણું કામ થઈ ગયું સરળ દસ દસ બધાની વર્ગ લંબાઈ દસ દસ છે ચાલો પહેલો એક શોધો એટલે આપણું કામ થઈ જાય 45 અને 55 સરવાળો 100 ભાગ્યા 2 50 હવે દસ દસ ઉમેરતા જાઓ 60 70 80 નેવું કેટલું ફાસ્ટ એકદમ ઝડપથી કામ થયું આમાં બધી વર્ગ લંબાઈ સરળ છે સોરી સમાન છે એટલા માટે આપણે રીત કરશું પદવિચલનવાળી યુઆઈ જેની અંદર લેશું 70 જે છે એને એ ધાર લેશું એની સામે 0 ઉપર માઇનસ 1 માઇનસ 2 નીચે 1 2 હવે સમજાવી દઉં એટલે તમને ખબર પડી ગઈ કે આ કેમ શું કામ લખ્યું મેં જો હજી તમને આ ન સમજાણું હોય તો આગળના વિડીયો જુઓ તો ખબર પડી જશે ચાલો 3 × -2 - 6 10 × -1 - 10 11 × 0 0 8 × 1 8 3 × 2 6 થઈ ગયું ચાલો સિગ્મા એફ આઈ રહી ગયો તો સરવાળો કરો 35 સિગ્મા એફ આઈ યુઆઈ કરો તો એ બધો સરવાળો બાદબાકી થઈ અને જવાબ આવશે -2 ચાલો હવે સૂત્ર તૈયાર છે સૂત્રની અંદર આપણે કિંમત મૂકી દઈશું મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ યુઆઈ છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એચ એ જે છે એ આપણે ધાર્યો તો 70 મૂકી દીધો 70 સિગ્મા એફ આઈ યુઆઈ -2 છે -2 છેદમાં સિગ્મા એફ આઈ 35 એચ જે છે એ 10 છે વર્ગ લંબાઈ 10 તો 70 ઓછા અહીંયા સૌથી પહેલું કામ છે ઉડવાનું ઉડાડવાનું કામ જે છે એ ભૂલાવો ન જોઈએ તો સૌથી પહેલા આપણે ઉડાડીએ છીએ 10 અને 35 બંનેને ઉડાડી શકો 10ને તમે ઉડાડી શકો 5થી તો 2 અને આને 5થી ઉડાડો તો આવે 7 2 × 2 = 4 થાય અરે છેલ્લે છેદમાં 7 રહી ગયા તો 70 - 4/7 કરશો તો 0.57 આવશે અને 70માંથી 0.57 બાદ કરો તો જવાબ મળશે તમને 69.43 જે તમારો જવાબ છે આ સાથે જે છે એ સ્વાધ્યાય અહીંયા સમાપ્ત થઈ ગયું છે 14.1 હવે પછીનો જે વિડીયો આવશે એમાં આપણે ચર્ચા કરવાના છીએ બહુલકની બહુલકનો તમને બહુલક શું છે એની પ્રસ્તાવના મળશે એની વ્યાખ્યા મળશે એનું સૂત્ર મળશે અને એની સાથે સાથે શરૂ થશે સ્વાધ્યાય 14.2 તો સબસ્ક્રાઈબ ન કર્યું ચેનલને તો કરી નાખજો કારણ કે હવે પછીના બધા જ સ્વાધ્યાયો અપલોડ થતા રહેશે જેને જોઈ સમજી અને તમે દાખલાઓને ગણી શકો છો સમજી શકો છો અને જે પણ આગળના દાખલાઓ થઈ ચૂક્યા છે એને તમે બરાબર ફરીથી રિવિઝન કરી જોઈ વિડીયો અને લખી અને ગણતરી કરી અને રિવિઝન સમજી શકો છો રિવિઝન કરી શકો છો તો કરતા રહેજો કામ હવે તો આપણો કોર્સ બી 30% કટ થઈ ગયો છે જ્યારે આ વિડીયો આપણે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે 2020-2021નો જે વર્ષ છે એની અંદર તો એ પ્રમાણે કામ કરજો સરળ બનાવી દીધું છે આપણા વિડીયો પણ એ રીતે જ અપલોડ થશે તો મળીએ છીએ નવા વિડીયોમાં
त्यां सुधी बधाने जय हिंद, जय भारत, वंदे मातरम।